હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, રાબ એક દેશી દવા તરીકે કામ કરે છે. જ્યારે પણ આપણને શરદી ઉધરસ થયા હોય છે ત્યારે આ રાબ ગરમા ગરમ પીવામાં આવે છે, જેથી શરીરને પણ ગરમાવો આપે છે. અને એમાં બીજા જે મસાલા ઉમેરવામાં આવે છે એ પણ શરદીમાં ખૂબ જ ફાયદાકારક છે. આ રાબ ઘઉંના લોટની અને બાજરાના લોટની એમ બંને લોટની બને છે. બાજરાના લોટની રાબ ખાસ કરીને શિયાળામાં પીવાય છે અને ઘઉંના લોટની રાબ તો આપણે ગમે ત્યારે બનાવીને પી શકીએ છીએ. અત્યારે આપણે બાજરાના લોટની રાબ બનાવીશું પરફેક્ટ માપ સાથે, જેથી આપણી રાબ બહુ ઘાટી ન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચેનું જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી રેસીપીસના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે. હવે ફ્રેન્ડ્સ, રાબ બનાવવા માટે આપણે એક વાસણમાં 2 કપ પાણી લઈ લઈશું. ફ્રેન્ડ્સ, હું તમને અહીંયા જે માપ બતાવતી જાઉં એ પરફેક્ટ માપને તમે ફોલો કરશો તો તમારી રાબ પણ એકદમ પરફેક્ટ બનશે. હવે એની અંદર જ આપણે બધા મસાલા એડ કરી દઈએ. મેં અહીંયા 5 લવિંગ લીધા છે, 2 નાના નાના તજના ટુકડા લીધા છે અને 1 ચમચી જેટલું છીણેલું આદું લીધું છે. આ બધું આપણે એની અંદર એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે 2 કપ પાણીના લીધા છે એટલે 2 ચમચી આપણે ગોળ લઈશું. હંમેશા આપણે જ્યારે રાબ બનાવીએ છીએ ત્યારે દેશી ગોળનો જ ઉપયોગ કરશું. જે દવાવાળો અને કેમિકલવાળો ગોળ આવે છે એનો ઉપયોગ આપણે નહીં કરીએ, કારણ કે હંમેશા દવા તરીકે દેશી ગોળનો જ ઉપયોગ કરવામાં આવે છે. આને હલાવી અને હવે આપણે ગેસ તરફ જઈએ. ગેસ ઉપર મૂકી દઈએ અને ગેસ પર હવે આ ગરમ થાય છે ત્યાં સુધી આપણે જે લોટ શેકવાનો છે એ લોટની પણ તૈયારી કરી લઈએ. બીજી સાઈડ આપણે એક પેનમાં 3 ચમચી તેલ લેવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે હું 2 ચમચી બાજરાનો લોટ લઉં છું એટલે 3 ચમચી તેલ લેવાનું છે. અને ચમચીને એકદમ ફૂલ ભરવાની છે, એકદમ એટલે એ રીતે ભરવાની છે તો જ તમારે 3 ચમચી તેલ બરાબર થશે, નહીંતર તેલ થોડું વધારે થશે. એટલે આ રીતે તમારે રાબ બનાવવાની છે. હવે એને સરસ રીતે શેકી લઈએ. હવે આ લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ જે પાણી ઉકળી ગયું છે એમાં થોડો અજમો નાખી દઈએ. આ મેં અડધી ચમચી જેટલો અજમો લીધો છે અને એને મસળી લેવાનો છે. એ મસળી અને એની અંદર આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, છેલ્લે સુધી જોજો, છેલ્લે હું તમને બોનસ ટિપ્સ પણ આપીશ. હવે આ પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે લોટ પણ જોઈ લઈએ. લોટ પણ શેકાય છે. આ રીતે લગભગ 2 મિનિટ સુધી શેકાયા પછી આ રીતે ફીણ વળવા લાગશે લોટમાં અને એકદમ હલકો થઈ જશે. અને આ રીતનું તેલ રહેવું જોઈએ. તમે જુઓ મેં કેટલું રાખ્યું છે આની અંદર તેલ. હવે આપણો લોટ શેકાઈ ગયો છે સરસ રીતે અને પાણી પણ એકદમ સરસ ઉકળી ગયું છે. એનો કલર પણ બદલાઈ ગયો છે, બધા મસાલાનો કલર પાણીમાં આવી ગયો છે. તો હવે આ પાણી જે છે એ આપણે જે લોટ શેકાઈ ગયો છે એની અંદર નાખી દઈશું. ફ્રેન્ડ્સ, લોટ જ્યારે શેકાઈ જાય છે અને પાણી નાખવાનો ટાઈમ થાય છે ત્યારે ગેસને એકદમ સ્લો કરી દેવાનો છે અને આ રીતે ધીમે ધીમે પાણી નાખતું જવાનું છે. એકદમ બધું પાણી એકી સાથે નહીં નાખી દેવાનું, નહીંતર તમારા રાબમાં ગઠ્ઠા થઈ જશે. એટલે આ રીતે હળવે હળવે પાણી નાખતું જવાનું અને સરસ રીતે હલાવતું જવાનું. રાબમાં જરાય ગઠ્ઠા નહીં થાય. આ રીતે બધું પાણી નાખી દઈ અને ફરીથી પાછું ઉકળે એટલી વાર આપણે ઉકાળવાનું છે. લગભગ પોણી મિનિટ જેવું થશે ત્યાં આપણું રાબ જે છે એ ઉકળીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. એનો આન્સર હું તમને જરૂર આપીશ. આ રીતે આપણી રાબ તૈયાર થઈ ગઈ છે. હું તમને ચમચીમાં ઉપરથી પણ બતાવી દઉં છું. આ રીતે ચમચી નાખશો તમે એટલે રાબ ચમચીમાં ચોટશે પણ એકદમ બહુ લેયર નહીં થઈ જાય. તમે જુઓ મારી રાબ જે છે એકદમ ચોટતી નથી અને આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે એને સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, એક જે સિક્રેટ ટિપ્સ છે, બોનસ ટિપ્સ હવે આપવાનો વારો આવી ગયો છે. ફ્રેન્ડ્સ, રાબ બનાવતી વખતે હંમેશા તેલમાં જ રાબ બનાવવી, કારણ કે તેલથી કફ નથી થતો અને ઘણા લોકો ઘીમાં બનાવે છે. ઘીમાં રાબ ક્યારેય નહીં બનાવવાની, ઘીથી કફ થાય છે. એટલે આપણે શરદીમાં જો ઉપયોગ કરવાના હોય તો ઘીથી જ ક્યારેય બનાવી નહીં, તેલથી જ હંમેશા બનાવવાની છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે ફ્રેન્ડ્સ, તમે અહીંયા સુધી મારી રેસીપી જોઈ છે તો તમને જરૂર ગમી હશે તો એક લાઇક આપી દેજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી જ નવી નવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.